Hi everybody, I welcome you all to video lecture number 3 of mathematics, chapter number 8, quadrilaterals. Let us move ahead and start with the new topic, that is properties of parallelogram. We shall see from theorem number 8.1 to 8.8 for this purpose. Already we have studied some of the properties, but still we shall go through the mandatory theorems that are given in our textbook. Let us move ahead. Yes, so starting with the properties of parallelogram, we are having the first theorem. Here the spelling of parallelogram is wrong. Please mind that. That L is missing over here. Theorem 8.1. A diagonal of a parallelogram divides it into two congruent triangles. Right? If you are having a parallelogram like this, suppose it is ABCD. Right? You are having a parallelogram ABCD, and suppose you draw a diagonal, any one diagonal. Suppose you are drawing AC. Now when you draw AC, the parallelogram is divided into two parts. This is first triangle and this is second triangle. We have to prove that this triangle is congruent to this triangle. Matlab, our triangle na badha angles ane badha side, our triangle na badha corresponding angle and corresponding side ne equal hoy. We have to prove that the two triangles are congruent. And a general rule bhi chhe ki tame avi ritna am parallelogram draw karo, andar ek diagonal draw karo. Aa diagonal draw karvana lidhe je be triangle bane chhe, those two triangles are congruent to each other. Ana badha corresponding part, ana badha corresponding part ne equal chhe. So we have to prove that this triangle ABC is equal to this triangle ADC. Both the triangles are congruent. Fine. So let us prove that. Here AB is parallel to CD and AC is a transversal. Thoduk apne chapter number 6 taraf jaiye. Apne joi shakiye chhe ki avdu aa je AB chhe, it is parallel to CD. Why? Because in parallelogram the opposite sides are parallel to each other. So AB ane CD banne ek bijane parallel chhe. तो AC ने શું કહેવાય ટ્રાન્સવર્સલ રાઈટ AB ઇઝ પેરેલલ ટુ CD એન્ડ ધીસ AC ઇઝ અ ટ્રાન્સવર્સલ સો ઓન ધ બેસિસ ઓફ ધીસ આઈ કેન સે ધેટ એંગલ BAC એંગલ BAC મીન્સ ધીસ વન રાઈટ જ્યાં અહીંયા ફ્લેશ થઈ રહ્યું છે એંગલ BAC ઇઝ ઇક્વલ ટુ એંગલ DCA ઉપરવાળો એંગલ DCA Why these both are equal? Because they are alternate angles. If two lines are parallel, then alternate angles are congruent. Aavu apne chapter number 6 ma bhaniya hata. That if two lines are parallel, alternate angles are congruent. Right? Tame jo ahiya Z bani rahyo chha. Right? A transversal, any x side no angle, a transversal, any bg side no angle. આવડો આ એંગલ પેરેલલ લાઈન ની નીચે છે આવડો આ એંગલ પેરેલલ લાઈન ની ઉપર છે હેન્સ ધીસ બોથ આર ઓલ્ટરનેટ એંગલ્સ સો ધે બોથ આર કોંગ્રુએન્ટ રાઈટ નેક્સ્ટ એંગલ BCA ઇઝ ઇક્વલ ટુ DAC BCA મીન્સ ધીસ વન BCA મીન્સ ધીસ એંગલ ઇઝ ઇક્વલ ટુ એંગલ DAC મીન્સ ધીસ વન અગેન ધીસ બોથ આર ઓલ્ટરનેટ એંગલ્સ ટ્રાન્સવર્સલ ની રાઈટ સાઈડ ટ્રાન્સવર્સલ ની લેફ્ટ સાઈડ બટ અહીંયા બરાબર ને બે લાઈન પેરેલલ થઈ છે એક તો BC છે અને બીજી છે AD રાઈટ એટલે અહીંયા આપણે લખતા ભૂલી ગયા છે બટ તમારે લખવું પડે કે BC ઇઝ પેરેલલ ટુ AD એન્ડ હેન્સ ધીસ ઇઝ ઇક્વલ ટુ ધીસ બીકોઝ અગેન ધે આર ઓલ્ટરનેટ એંગલ્સ રાઈટ સો વી કેન સે ધેટ બીકોઝ ઓલ્ટરનેટ એંગલ્સ આર કોંગ્રુએન્ટ આને આપણે નામ આપી દઈએ ઇક્વેશન નંબર 1 ફાઈન હવે આપણે આ બંને ટ્રાયંગલ ને કોંગ્રુએન્ટ પ્રૂફ કરવાની ટ્રાય કરીએ So for triangle ABC and ADC, first of all, these both angles are equal. બરાબર ને ટ્રાયંગલ ABC છે નીચે વાળો એનો આ એંગલ અને ટ્રાયંગલ ADC છે ઉપર વાળો એનો આવડો એંગલ બોથ ઓફ ધેમ આર ઇક્વલ વાય ફ્રોમ ઇક્વેશન નંબર 1 Then we can say that AC is equal to AC. Right? જે અત્યારે ફ્લેશ થઈ રહી છે. Why AC is equal to AC? Because it is same side. આવડી આ જે સાઈડ AC છે એ આ ટ્રાયંગલ નો બી પાર્ટ છે અને આ ટ્રાયંગલ નો બી પાર્ટ છે. So it is same side. જેટલી લેન્થ AC ની આ ટ્રાયંગલ માટે હશે
at least length AC near triangle mate bhi hase. So AC is equal to AC because it is same side. And then we have angle BCA is equal to DAC, means this angle is equal to this angle. So आ ट्राइंगल में तमे जो सौथी पहला आवडो आ एंगल छे, पछी एना बाजू वाली साइड छे, पछी एना बाजू वाडो एंगल छे, राइट। एवी ज रीते तमे आ ट्राइंगल में जो तो पहला आ एंगल छे, एनी पछी आवडी आ साइड छे, अने एना पछी आवडो आ एंगल छे। सो एंगल साइड एंगल, एंगल साइड एंगल बाय एएसए सिमिलैरिटी क्राइटेरियन, और सॉरी बाय एएसए कॉन्ग्रूएंस रूल, ट्रायंगल एबीसी इज कॉन्ग्रूएंट टू ट्रायंगल एडीसी। बे ट्रायंगल ने कॉन्ग्रूएंट प्रूफ करवा होय तो हरेहर बन्ने ट्रायंगल ना 6 6 पार्ट कॉन्ग्रूएंट होवा જોઈએ। बट આપણે ગમે તે રૂલ યુઝ કરીએ, જેમ કે એસએએસ છે, એએસએ છે, એસએસએસ છે, તો આપણે બધા પાર્ટ પ્રૂફ કરવાની જરૂર નથી। ગમે તે 3 પાર્ટ રૂલ પ્રમાણે આપણે સેમ પ્રૂફ કરી દઈએ तो बीजा बड़ा पार्ट ऑटोमेटिकली आपने फ्री मर्श। सो हियर वी हैव यूज्ड एएसए कॉन्ग्रूएंस रूल दैट वी हैव एंगल, इट्स एडजेसेंट साइड एंड देन अनदर एंगल, और यू कैन आल्सो से दैट वी आर हैविंग टू एंगल्स एंड देयर इंक्लूडेड साइड। आ एंगल ने भी आ साइड छे, आ एंगल मा भी आ साइड छे, तो आने इंक्लूडेड साइड कहेवाय। एवी ज रीतना आ ट्रायंगल ની વાત કરીએ તો अगेन वी आर हैविंग टू एंगल्स एंड इट्स इंक्लूडेड साइड, राइट। आई एम रिपीटिंग, આ એંગલ અને આ એંગલ બંને સેમ છે, બરાબર ને? નીચેવાળા ટ્રાયંગલ નો આ એંગલ, ઉપરવાળા ટ્રાયંગલ નો આવડો એંગલ, પછી છે આ ડાયાગોનલ જે બંનેમાં છે, અને પછી નીચેવાળા ટ્રાયંગલ નો આ એંગલ અને ઉપરવાળા ટ્રાયંગલ નો આ એંગલ, દે બોથ આર ઓલસો સેમ બીકોઝ દે આર અલ્ટરનેટ એંગલ્સ। ઇન ધીસ વે બાય એએસએ રૂલ બોથ ધ ટ્રાયંગલ્સ આર કોંગ્રુએન્ટ। સો વી હેવ પ્રૂવડ ધીસ વેરી વેલ કે ઇફ યુ આર હેવિંગ અ પેરેલેલોગ્રામ, रिमेम्बर पेरेलेलोग्राम क्वाड्रिलेटरल नहीं, शब्दों बहुत ध्यान से समझना। इफ यू आर हैविंग अ पेरेलेलोग्राम एंड यू ड्रॉ अ डायगोनल इन इट, देन यू आर हैविंग टू ट्रायंगल्स एंड बोथ दिस ट्रायंगल्स आर कॉन्ग्रूएंट, राइट। आ ट्रायंगल ना बधा कोरिस्पोंडिंग पार्ट आ ट्रायंगल ना बधा कोरिस्पोंडिंग पार्ट ने सेम हशे, राइट। आज वस्तु ने तमे बीजी रीतना भी प्रूव करी शको छो, बराबर ने? आया आपणे ए एस ए यूज थयेलू, तमे एस ए एस थी भी आने प्रूफ करी शको छो, एमां भी कोई प्रॉब्लम नथी, राइट। बिकॉज ए बी इज इक्वल टू बी सी, बराबर ने? बी सी इज इक्वल टू ए डी, अने एंगल बी इज इक्वल टू एंगल डी, तो ए केसमां साइड, एना पछीनो एंगल, एना पछीनी साइड, सामेना ट्राइंगलमां साइड, एना पछीनो एंगल, एना पछीनी साइड, बराबर ने? तो बाय एस ए एस ऑल्सो यू कैन प्रूव दैट दीस बोथ आर इक्वल, right? I hope you don't have any doubts. In case you have any doubts, please call me at this number. Sure, please pause the video and write this in your CW. Next is theorem 8.2. In a parallelogram, opposite sides are equal. Aparna khabar acha, right? Suppose if you are having a parallelogram like this, ABCD, barabar na? So there are two pairs of opposite sides and both of them are equal to one another. For example, AB is equal to CD, right? You can see the color is changing. Jetli value AB ni chhe, etli value CD ni chhe. If AB is 20 centimeters long, CD is also 20 centimeters long. Ena sivay ni tai side vai thi BC ane DA, to BC is also equal to DA, right? AB ane CD ni value equal hase, BC અને DA ની વેલ્યુ ઇક્વલ હશે। થિયરમ 8.3 આનાથી ઓપોઝિટ, ઇફ ઈચ પેર ઓફ ઓપોઝિટ સાઇડ્સ ઓફ અ ક્વાડ્રિલેટરલ ઇઝ ઇક્વલ ધેન ઇટ ઇઝ અ પેરેલેલોગ્રામ। ઈચ પેર મીન્સ બોથ ધ પેર્સ, આનું રિવર્સ, થિયરમ 8.2 નું એક્ઝેક્ટ રિવર્સ। થિયરમ 8.2 શું કહે છે કે આવડું આ પેરેલેલોગ્રામ છે, ઇફ ધીસ ઇઝ અ પેરેલેલોગ્રામ then I can say that both the opposite sides are equal. AB ni value CD jetli chhe and BC ni value DA jetli chhe. Kyare? A parallelogram chhe etle. Anu opposite. Jo AB ni value CD jetli hoi, ane jo BC ni value DA jetli hoi, to aje box jevu chhe ene parallelogram kevay. Barabar ne? Pan banne pair. Tame evu thyo ke sir AB ni value CD jetli chhe, પણ BC ની વેલ્યુ DA જેટલી છે કે નહીં ખબર નથી, તો આપણે આને પેરેલેલોગ્રામ કહી દઈએ એવું ચાલશે નહીં। વર્ડ શું યુઝ કરેલો છે? ઈચ પેર,
ઈચ પેર મીન્સ જેટલી બી છે એ બધી, બોથ ધ પેર્સ, અહીંયા બે પેર છે. જો બંને ઓપોઝિટ સાઈડ ની પેર એકબીજાને ઇક્વલ હોય તો જ અને તો જ આને પેરેલેલોગ્રામ કહેવાય. રાઈટ, સો આઈ એમ રિપીટિંગ અગેન, અકોર્ડિંગ ટુ થિયરમ 8.2, ઇફ એ બી સી ડી ઇઝ અ પેરેલેલોગ્રામ, ધેન ઓપોઝિટ સાઈડ આર ઇક્વલ, ધેટ ઇઝ એ બી ઇઝ ઇક્વલ ટુ સી ડી, બી સી ઇઝ ઇક્વલ ટુ ડી એ. વાઇસ એ વર્સા, ઇફ સપોઝ એ બી સી ડી ઇઝ અ ક્વાડ્રિલેટરલ એન્ડ ઇન ધીસ ક્વાડ્રિલેટરલ બોથ ધ પેર્સ ઓફ ઓપોઝિટ સાઈડ આર ઇક્વલ, મેન્ડેટરીલી, ગમે તે એક નહીં બંને, કે ભાઈ એ બી ની વેલ્યુ સી ડી જેટલી છે અને બી સી ની વેલ્યુ ડી એ જેટલી છે, જો આવું હોય તો આ જે બોક્સ છે એને પેરેલેલોગ્રામ કહેવાય. રિમેમ્બર, ઈચ પેર, બંને કમ્પલસરીલી, ગમે તે એક નહીં. રાઈટ, પ્લીઝ પોઝ ધ વિડીયો એન્ડ રાઇટ ધીસ ઇન યોર સીડબ્લ્યુ. નેક્સ્ટ ઇઝ થિયરમ 8.4. ઇન અ પેરેલેલોગ્રામ ઓપોઝિટ એંગલ્સ આર ઇક્વલ. વી વેરી વેલ નો ધેટ, કે ભાઈ સપોઝ આઈ એમ હેવિંગ અ પેરેલેલોગ્રામ એ બી સી ડી, આ કન્ડિશન છે. શું કન્ડિશન છે? કે એ બી સી ડી ઇઝ અ પેરેલેલોગ્રામ. ઓલરેડી આપણને કહેવામાં આવ્યું છે કે આ જે વસ્તુ તમને તમારી સામે દેખાય છે ધેટ ઇઝ અ પેરેલેલોગ્રામ, એન્ડ ઇફ ધીસ ઇઝ અ પેરેલેલોગ્રામ ધેન ઓપોઝિટ એંગલ્સ આર ઇક્વલ, સો એંગલ એ વિલ બી ઇક્વલ ટુ એંગલ સી. જેટલી આની વેલ્યુ હશે એટલી જ આની વેલ્યુ હશે. ક્યારે? જો આવડું આ પૂરેપૂરું પેરેલેલોગ્રામ હોય ત્યારે. રાઈટ, એન્ડ અનધર પેર ઓફ ઓપોઝિટ એંગલ્સ ઇઝ ધીસ, રાઈટ, એંગલ બી ઇઝ ઇક્વલ ટુ એંગલ ડી, ધે બોથ આર ઓલસો ઇક્વલ. રાઈટ, જેટલી વેલ્યુ એ અને સી ની હશે એટલી જ વેલ્યુ બી અને ડી ની હશે. ક્યારે? જો આવડું આ પૂરેપૂરું પેરેલેલોગ્રામ હોય ત્યારે, અકોર્ડિંગ ટુ થિયરમ 8.4. નાઉ લેટ અસ સી વોટ 8.5 સેઝ. ઇફ ઈચ પેર ઓફ ઓપોઝિટ એંગલ્સ ઓફ અ ક્વાડ્રિલેટરલ ઇઝ ઇક્વલ, ધેન ઇટ ઇઝ અ પેરેલેલોગ્રામ. એક્ઝેક્ટલી આનું ઓપોઝિટ. અને આમ જોવો ને તો જેવું સાઈડ્સમાં હતું ને એવું જ અહીંયા છે. અહીંયા સાઈડ્સ બદલી એંગલ વર્ડ યુઝ થયો છે. હવે આ ભાઈ શું કહે છે કે એ બી સી ડી છે ને એ ક્વાડ્રિલેટરલ છે, સપોઝ પેરેલેલોગ્રામ નથી બે મિનિટ માટે, પણ જો આ ક્વાડ્રિલેટરલ ની અંદર બંને ઓપોઝિટ એંગલ્સ ની પેર ઇક્વલ હોય તો આ ક્વાડ્રિલેટરલ ને પેરેલેલોગ્રામ કહેવાય. રિમેમ્બર, ઇટ ઇઝ રિટન ઈચ, બોથ, બરાબર છે ને? બંને. એ ની વેલ્યુ જો સી જેટલી હશે, બી ની વેલ્યુ જો ડી જેટલી હશે, તો આ જે બોક્સ આપણને દેખાય છે એને પેરેલેલોગ્રામ કહેવાય. અહીંયા આપણે શું ભણ્યા? કે જો આ પેરેલેલોગ્રામ હોય તો બંને ઓપોઝિટ એંગલના પેર ઇક્વલ હોય. હવે એનું રિવર્સ, જો બંને ઓપોઝિટ એંગલ્સ મતલબ એ અને સી અને બી અને ડી ઇક્વલ હોય તો આ જે વસ્તુ બોક્સ મને સામે દેખાય છે એને પેરેલેલોગ્રામ કહેવાય. બટ બોથ ધ પેર, તમે એમ કહો કે ના ના સર, એ અને સી ઇક્વલ છે પણ બી અને ડી નું ખબર નહીં, તો એવું નહીં. બોથ ધ પેર, જેમ એ અને સી ઇક્વલ હોય એમ સામે બી અને ડી બી ઇક્વલ જ હોવા જોઈએ, અને જો એવું હોય તો જ આને પેરેલેલોગ્રામ કહેવાય. રાઈટ, પ્લીઝ પોઝ ધ વિડીયો એન્ડ રાઇટ ધીસ ઇન યોર સીડબ્લ્યુ. નેક્સ્ટ ઇઝ થિયરમ 8.6. ધ ડાયગોનલ્સ ઓફ અ પેરેલેલોગ્રામ બાયસેક્ટ ઈચ અધર. આ બી આપણે ભણી ચૂક્યા છે કે સપોઝ તમારી પાસે આવો પેરેલેલોગ્રામ છે એ બી સી ડી, એન્ડ ઇફ યુ ડ્રો ધી ડાયગોનલ્સ દેટ ઇઝ એ સી એન્ડ બી ડી, તો સૌથી પહેલા તો એ સી અને બી ડી અહીંયા ઇન્ટરસેક્ટ થશે. સપોઝ એ પોઈન્ટ ને આપણે નામ આપી દઈએ ઓ, જ્યાં એ બંને એકબીજાને ટચ કરે છે. નાઉ ઇફ ધીસ ઇઝ અ પેરેલેલોગ્રામ ધેન ધ ડાયગોનલ્સ બાયસેક્ટ ઈચ અધર, મતલબ જેટલી વેલ્યુ એ ઓ ની હશે એટલી જ વેલ્યુ સી ઓ ની હશે, જેટલી વેલ્યુ બી ઓ ની હશે એટલી જ વેલ્યુ બી ઓ ની હશે. રાઈટ, આઈ હોપ ધીસ ઇઝ વેરી મચ ક્લિયર ટુ યુ. સપોઝ તમે એમ કહો કે ભાઈ આની વેલ્યુ 5 છે તો આની વેલ્યુ બી 5 જ હશે. સપોઝ તમે એમ કહો કે બી ઓ ની વેલ્યુ 7 છે તો ડી ઓ ની વેલ્યુ બી 7 જ થશે. રાઈટ, આઈ હોપ ધીસ ઇઝ વેરી મચ ક્લિયર ટુ યુ. ધ ડાયગોનલ્સ બાયસેક્ટ ઈચ અધર, ડિવાઈડ ધેમસેલ્વ્સ ઇન ટુ ઇક્વલ પાર્ટ્સ. આ પૂરેપૂરા એસી ની વેલ્યુ 10 હોય તો હવે એ થી લઈને ઓ ની વેલ્યુ 5 બની જશે, સી થી લઈને ઓ ની વેલ્યુ બી 5 બની જશે. પૂરેપૂરા બી ડી ની વેલ્યુ 14 હોય તો બી ઓ ની વેલ્યુ 7 બની જશે અને ડી ઓ ની વેલ્યુ 7 બની જશે. ધે બાયસેક્ટ ઈચ અધર. અને થિયરમ 8.7 માં એનું એક્ઝેક્ટ ઓપોઝિટ હશે. ઇફ ધ ડાયગોનલ્સ ઓફ અ ક્વાડ્રિલેટરલ બાયસેક્ટ ઈચ અધર, ધેન ઇટ ઇઝ અ પેરેલેલોગ્રામ. રાઈટ, આપણને ખબર ન હોય કે એ બી સી ડી પેરેલેલોગ્રામ છે તો આપણે એને શું માની લઈએ? ક્વાડ્રિલેટરલ. જો કોઈ ક્વાડ્રિલેટરલ ના બંને ડાયગોનલ એકબીજાને બાયસેક્ટ કરતા હોય,
राइट, देन इट इज नोन एज पेरेललोग्राम, वाइस वर्सा छे, जो आ पेरेललोग्राम छे तो एना डायगोनल्स एकबीजाने बाइसेक्ट करशे, जो डायगोनल्स एकबीजाने बाइसेक्ट करता होय तो आवडी आ जे वस्तु छे एने पेरेललोग्राम कहेवाय, राइट, वेरी सिम्पल. प्लीज पॉज द वीडियो एंड राइट दिस इन योर सीडब्ल्यू. नेक्स्ट टॉपिक इज अनदर कंडीशन फॉर अ क्वाड्रिलेटरल टू बी अ पेरेललोग्राम. क्वाड्रिलेटरल पेरेललोग्राम हो एना माटे हजी एक कंडीशन, आटली तो आपणे જોઈ થિયરમ 8.2 8.3 8.4 8.5 8.6 અને 8.7 છ થિયરમ આપણે જોયા કે ક્વાડ્રિલેટરલ પેરેલેલોગ્રામ હોઈ શકે અથવા તો પેરેલેલોગ્રામ ની પ્રોપર્ટી શું છે. ફાઇનલી આપણી પાસે એક કમ્બાઇન્ડ થિયરમ છે, ધેટ ઇઝ થિયરમ 8.8. અ ક્વાડ્રિલેટરલ ઇઝ અ પેરેલેલોગ્રામ ઇફ અ પેર ઓફ ઓપોઝિટ સાઇડ્સ ઇઝ ઇક્વલ એન્ડ પેરેલલ. જો અહીં લખ્યું છે ઇફ અ પેર, રાઈટ, હજી સુધી આપણે જેટલા બી સ્ટેટમેન્ટ વાંચ્યા હતા એમાં લખેલું હતું ઈચ પેર, અહીંયા આપણી પાસે શું લખેલું છે અ પેર. અ પેર એટલે બંને ઓપોઝિટ સાઈડ ની પેર તમારે પ્રૂફ કરવાની જરૂર નથી, ગમે તે એકને પ્રૂફ કરો તો બી ચાલશે, બટ એક જ પેર ઇક્વલ બી હોવી જોઈએ અને પેરેલલ બી હોવી જોઈએ. સમજો તમારી પાસે આ પેરેલેલોગ્રામ છે જેનું આપણે, સોરી, ક્વાડ્રિલેટરલ છે જેનું નામ આપણે રાખી દઈએ એબીસીડી, રાઈટ. હવે પહેલા માની લ્યો કે એબીસીડી ક્વાડ્રિલેટરલ છે, પેરેલેલોગ્રામ નથી. આ ક્વાડ્રિલેટરલ ને પેરેલેલોગ્રામ પ્રૂફ કરવું હોય તો આપણે હજી સુધી જે થિયરમ ભણ્યા એના પ્રમાણે શું હતું કે ભાઈ એ બી ની વેલ્યુ સીડી જેટલી હોવી જોઈએ, બી સી ની વેલ્યુ એ ડી જેટલી હોવી જોઈએ. મતલબ આવડી આજે એક પેર છે ઇક્વલ હોવી જોઈએ અને આવડી આજે બીજી પેર છે એ બી ઇક્વલ હોવી જોઈએ. જો આવું હોય તો આ ક્વાડ્રિલેટરલ ને પેરેલેલોગ્રામ કહી શકીએ. ઇન ધેટ કેસ તમારે બંને ઓપોઝિટ સાઈડ ને ઇક્વલ પ્રૂવ કરવી પડતી હતી, ઇક્વલ. બટ હવે તમને સ્કીમ આપવામાં આવી કે તમે ગમે તે એક જ પેર ને પકડો, ફોર એક્ઝામ્પલ હું એબી અને સીડી ને પકડી લો, પણ એબી અને સીડી ને માત્ર ઇક્વલ નથી બતાવવાની, એબી અને સીડી ઇક્વલ બી હોવી જોઈએ એન્ડ પેરેલલ બી હોવી જોઈએ. જે થિયરમ્સ આપણે હજી સુધી ભણ્યા એમાંથી પેરેલલ નો કોન્સેપ્ટ નતો, એમાં માત્ર એટલું હતું કે જો બે ઓપોઝિટ સાઇડ્સ મતલબ એબી અને સીડી ઇક્વલ હોય અને બીસી અને એડી બી ઇક્વલ હોય, મતલબ આ ફર્સ્ટ પેર ઇક્વલ છે ને સેકન્ડ પેર બી ઇક્વલ છે, તો આ ક્વાડ્રિલેટરલ પેરેલેલોગ્રામ બની જશે. આમાંથી અહીં આપણે પેરેલેલ વર્ડનો યુઝ કર્યો નથી. બટ નાઉ વોટ વી આર લર્નિંગ કે તમે ગમે તે એક ઓપોઝિટ પેર ને પકડી લો, ફોર એક્ઝામ્પલ હું એબી અને સીડી ને પકડી લો એની વન ઓપોઝિટ પેર, તો એબી અને સીડી ઇક્વલ હોય અને એ જ એબી અને સીડી પેરેલલ બી હોય તો મારે બીસી અને એડી વિશે કોઈ સ્પેશિયાલિટી કોઈ ક્લેરિફિકેશન આપવાનું રહેતું નથી. આઈ હેવ ટુ સિલેક્ટ ઓનલી વન પેર, ધેટ વન પેર શુડ બી ઇક્વલ એન્ડ ધેટ વન પેર શુડ બી પેરેલલ, રાઈટ. એ બી શુડ બી ઇક્વલ ટુ સીડી એન્ડ એ બી શુડ બી પેરેલલ ટુ સીડી. ઇફ એ બી ઇઝ ઇક્વલ ટુ સીડી એન્ડ ઓલ્સો એ બી ઇઝ પેરેલલ ટુ સીડી, એ જ સાઈડ એ બી સીડી ને ઇક્વલ તો હતી જ અને એ બી સીડી ને જો પેરેલલ બી હોય તો મારે બીસી અને એડી માં ફાફા મારવાની જરૂર નથી. આઈ કેન ક્લિયરલી સે ધેટ એ બી સીડી ઇઝ અ પેરેલેલોગ્રામ. આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ. હજી સુધી શું હતું? ઇફ બોથ ધ પેર્સ આર ઇક્વલ, ઇફ બોથ ધ પેર્સ આર ઇક્વલ હજી સુધી. હવે શું થઈ ગયું? ઇફ એની વન પેર ઇઝ ઇક્વલ એન્ડ ઓલસો પેરેલલ, એ કન્ડિશન આપણે જોડી દીધી. એક જ પેર આપણે ડિસ્કસ કરવાની, બટ એ પેર ઇક્વલ બી હોવી જોઈએ અને પેરેલલ બી હોવી જોઈએ. સપોઝ હું એ બી અને સી બી સિલેક્ટ ન કરું, બરાબર ને, અને બીજી રીતે પ્રૂવ કરું તો મારે શું કરવાનું ભાઈ? ઇફ બી સી ઇઝ ઇક્વલ ટુ એ ડી એન્ડ ઓલસો બી સી ઇઝ પેરેલલ ટુ એ ડી, ધેન ઓલસો આઈ કેન સે ધેટ એ બી સી ડી ઇઝ અ પેરેલેલોગ્રામ. આ બંને કન્ડિશન એક સાથે પ્રૂફ કરવાની જરૂર નથી, વચ્ચે લખ્યું છે ઓર, કાં તો આને પ્રૂફ કરી દો કાં તો આને પ્રૂફ કરી દો, ઓટોમેટિકલી આવડું આ પેરેલેલોગ્રામ બની જશે. આઈ એમ રિપીટિંગ ફોર વન લાસ્ટ ટાઈમ. Select any one pair of opposite pairs, for example AB and CD. Now if I want to make this quadrilateral a parallelogram, I have to say that AB is equal to CD and AB is parallel to CD, then it is a parallelogram. Or હું AB અને CD ને ભૂલી જાઉં અને BC અને AD ને યાદ કરું તો BC should be equal to AD and also BC should be parallel to AD, then also I can say that this is a parallelogram. Very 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 important theorem. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, રાઈટ. પ્લીઝ પોઝ ધ વિડીયો એન્ડ રાઇટ ધીસ ઇન યોર સીડબ્લ્યુ.
Next is exercise 8.1 main question number 1. The angles of a quadrilateral are in the ratio of 3:5:9:13. Find all the angles of the quadrilateral. Very easy sum. See, we already know that whenever ratio comes, we have to put x. જ્યારે ભી રેશિયો આવે ત્યારે આપણે શું કરવાનું x આપણી ટેકનિક જ છે પહેલાથી. So first of all, let there be a quadrilateral ABCD. આપણે quadrilateral ને નામ આપી દઈએ. Now let us assume that angle A is equal to 3x, angle B is equal to 5x, angle C is equal to 9x and angle D is equal to 13x. બરાબર ને? આ બધાની બાજુમાં આપણે શું લવડી દીધું? x, 3x, 5x, 9x, 13x અને બધાને એક એક એંગલ નું નામ આપી દીધું. So angle A is 3x, angle B is 5x, angle C is 9x and angle D is 13x. Right? બધાને પોતપોતાની વેલ્યુઝ મળી ગઈ x ના સ્વરૂપમાં. Now what we have to do is we have to apply the rule. Sum of all the angles of quadrilaterals is 360. Right? So we can write that angle A plus angle B plus angle C plus angle D is equal to 360. બધાની વેલ્યુઝ મૂકવાની. A ની જગ્યાએ 3x આવી જશે, B ની જગ્યાએ 5x આવી જશે, C ની જગ્યાએ 9x અને D ની જગ્યાએ 13x. When I add all of them, I get 30x is equal to 360. 30 goes to the division on other side. So I get x is equal to 12. But આ રાજી થવાની વાત નથી. x ની વેલ્યુ 12 મળી જાય એને આ બધામાં ફરી પાછી સબસ્ટિટ્યુટ કરવી પડશે. સો વી નો ધેટ a ઇઝ ઇક્વલ ટુ 3x, બટ x ની જગ્યાએ શું આવી જશે? 12. સો 12 3 = 36. સિમિલરલી b ઇઝ ઇક્વલ ટુ 5x, x ની જગ્યાએ પાછું 12 આવી જશે, તો 12 5 = 16. એવું બધી જગ્યાએ થશે. રાઈટ? 9x તો 9 12 = 108 અને d ઇઝ 13x તો 13 × 12 = 156. રાઈટ? વેરી ઇઝી સમ. પ્લીઝ પોઝ ધ વિડીયો and write this in your CW. Yes, this is the main part of this chapter, the midpoint theorem. Although આને related એ કોઈ sum તમારા syllabus માં અત્યારે છે નહીં, but midpoint theorem શું છે, એનાથી શું possibilities છે, એનું knowledge હોવું ખૂબ જ જરૂરી છે as far as your future studies are concerned. બહુ simple theorem છે. The line segment joining the midpoints of two sides of a triangle is parallel to the third side. બરાબર? Line segment joining midpoints of two sides of a triangle. એટલે સૌથી પહેલા તો એ ટ્રાયંગલ હોવો જોઈએ, એને આપણે નામ આપી દઈએ સપોઝ ABC, અને અહીંયા ગમે તે બે સાઈડને મિડપોઇન્ટ હોવો જોઈએ છે ને. મિડપોઇન્ટ્સ ઓફ ટુ સાઈડ્સ ઓફ અ ટ્રાયંગલ. તો સપોઝ કે AB છે, AB એનો મિડપોઇન્ટ આપણે કહી દઈએ D. Suppose D is the midpoint of AB. હવે જો D midpoint હોય તો જેટલી આની વેલ્યુ થાય એટલી જ આની વેલ્યુ થાય. રાઈટ? જેટલું AD થાય એટલું જ BD થાય. ફાઇન. સામેવાળી સાઈડ છે AC, એના મિડપોઇન્ટ ને આપણે નામ આપી દઈએ E. That E is the midpoint of AC. Now if E is the midpoint of AC, જેટલી વેલ્યુ AE ની થશે એટલી જ વેલ્યુ EC ની થશે. જો આવું હોય, અને હવે જો હું આ બંને મિડપોઇન્ટ ને જોઈન કરું, લાઇન સેગમેન્ટ જોઇનિંગ ધ મિડપોઇન્ટ્સ ઓફ ટુ સાઇડ્સ ઓફ અ ટ્રાયંગલ, AB ઇઝ ધ ફર્સ્ટ સાઇડ ઓફ ટ્રાયંગલ, એનો મિડપોઇન્ટ છે D, AC ઇઝ ધ સેકન્ડ સાઇડ ઓફ ટ્રાયંગલ, એનો મિડપોઇન્ટ છે E. બે સાઇડ ના જે મિડપોઇન્ટ છે એને જો હું જોઈન કરું તો એ લાઇન જે હશે ને DE, એ BC ને પેરેલલ હશે. Line segment joining the midpoints of two sides of a triangle is parallel to the third side. So D is the midpoint of first side, E is the midpoint of second side. When I join both the midpoints, this line segment is parallel to the third side. Right? DE is parallel to BC as you can see over here. બરાબર? આ લાઈન આને પેરેલલ હશે. અને હજી એક વસ્તુ જે અહીંયા થિયરમમાં નથી લખેલી પણ હું તમને સમજાવી દઉં કે DE ની લેન્થ છે ને BC કરતા હાફ હશે. DE will be parallel to BC and DE will be half of BC. કેવો મસ્ત રૂલ છે આ, કેવો કામ આવશે તમને આવડતો હોય તો ફ્યુચરમાં. રાઈટ?
अगेन आई थिंक वी शुड रिपीट दिस, बधु आपणे फरी पाछू रिपीट करिए। तमारी पासे एक ट्राइंगल छे, एनी गमे ते एक साइड नो आपणी पासे मिड पॉइंट छे, सपोज ए बी नो मिड पॉइंट छे डी, तो जेटली वेल्यू ए डी नी थशे एटली ज वेल्यू बी डी नी थशे। सामे वाली साइड छे ए सी, एनो मिड पॉइंट छे सपोज ई, तो जेटली वेल्यू ए ई नी थशे एटली ज वेल्यू ई सी नी थशे। हवे जो हुं आ बन्ने मिड पॉइंट ने जॉइन करू छुं, बराबर ने, फर्स्ट साइड नो मिड पॉइंट, सेकेंड साइड नो मिड पॉइंट, इफ आई जॉइन दिस बोथ मिड पॉइंट्स I will get the line segment DE. This line segment will be parallel to the third side of triangle, જે અહીંયા એમનેમ વહીધી છે. Right? બે સાઈડ તો તમે ઓલરેડી યુઝ કરી લીધી છે. આ બંનેના મિડ પોઈન્ટને જ્યારે તમે જોઈન કરો છો, ઇટ વિલ બી પેરેલલ ટુ ધી થર્ડ સાઈડ એન્ડ ઓલસો ઇટ વિલ બી હાફ ઓફ ધી થર્ડ સાઈડ. DE BC ને પેરેલલ તો છે જ, રાઈટ, બટ એનું હાફ બી છે. વેરી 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 ઇમ્પોર્ટન્ટ થિયરમ. પ્લીઝ પોઝ ધ વિડીયો એન્ડ રાઈટ ધીસ ઇન યોર CW. Next is theorem 8.10. A midpoint theorem nuna no bhai chhe aur eno slight modification chhe. The line drawn through the midpoint of one side of the triangle parallel to another side of the triangle bisects the third side. Eth rite a bhi midpoint theorem no modification bhi chhe. Right? Samjhi laiye apne ne. Je ahiya apne vachelu chhe ne apne diagram ni madad thi samajhiye. Suppose I am having a triangle. Eno naam apne rakhi daiye ABC. આ ટ્રાયંગલમાં આપણે એક લાઈન ડ્રો કરવી છે. ધ લાઈન ડ્રોન ક્યાંથી? થ્રુ ધ મિડ પોઈન્ટ ઓફ વન સાઈડ ઓફ ધી ટ્રાયંગલ. તો ત્રણ સાઈડ છે, એમાંથી હું ગમે તે એક સાઈડ સિલેક્ટ કરું. ફોર એક્ઝામ્પલ હું AB સિલેક્ટ કરું, રાઈટ, અને એના મિડ પોઈન્ટને નામ આપી દઉં D. તો જેટલી વેલ્યુ આની થશે એટલી જ વેલ્યુ આની થશે, રાઈટ. ધ લાઈન ઇઝ ડ્રોન થ્રુ ધ મિડ પોઈન્ટ ઓફ વન સાઈડ ઓફ ધી ટ્રાયંગલ. આવડી આ રહી વન સાઈડ, એનો મિડ પોઈન્ટ. આમાંથી મારે લાઈન ડ્રો કરવી છે. કેવી લાઈન? પેરેલલ ટુ અનધર સાઈડ. મતલબ આની અંદરથી મારે એક લાઈન ડ્રો કરવાની છે, જે સપોઝ આને પેરેલલ હોય. સપોઝ હું એમ કહું તો BC ને પેરેલલ હોય, રાઈટ. સમજો, આની પહેલા જે આપણે થિયરમ 8.9 ભણ્યા હતા ત્યાં શું હતું? ત્યાં સામે ભી એક મિડ પોઈન્ટ હતો. બંને મિડ પોઈન્ટ ને જોઈન કરીએ તો આને પેરેલલ લાઈન મળતી હતી. ટોટલ ત્રણ વસ્તુ છે, બે મિડ પોઈન્ટ અને એક પેરેલલ લાઈન. પહેલી કન્ડિશન શું હતી? કે જો બંને મિડ પોઈન્ટને જોઈન કરો તો આને પેરેલલ લાઈન મળશે. અત્યારે આપણે ઊંધું કરીએ છીએ, બે મિડ પોઈન્ટની જગ્યાએ એક જ મિડ પોઈન્ટ લઈએ છીએ અને આ મિડ પોઈન્ટમાંથી આપણે પેરેલલ લાઈન ડ્રો કરીએ છીએ. કોને? BC લાઈન, વિચ ઇઝ પેરેલલ ટુ BC, રાઈટ. આઈ હોપ યુ કેન અન્ડરસ્ટેન્ડ. સી, આઈ એમ ડ્રોઈંગ ધીસ લાઈન એન્ડ ધીસ લાઈન ઇઝ પેરેલલ ટુ વોટ? ઇટ ઇઝ પેરેલલ ટુ અનધર સાઈડ ઓફ ધી ટ્રાયંગલ. Line drawn through the midpoint of one side of the triangle are. This is the line which is drawn through the midpoint of one side of the triangle. And this line is parallel to other side of the triangle, which you can see over here. Right? This is parallel to this. I hope this is clear to you. Line segment DE. It is parallel to BC and it is passing through midpoint of one side. Jo aav hoy, then this line segment will bisect the third side. Automatically, આ જે E છે, E AC નો midpoint બની જશે. E is the midpoint of AC, તો જેટલું AE હશે, એટલું EC થશે. Right? ઓલા કરતા બિલકુલ જુદું. ઓલામાં શું હતું? બે midpoint ને join કરો તો તમને જે line મળે એ ત્રીજી line ને parallel હોય. અહીંયા આપણે reverse માં જઈએ છીએ. I will explain this once again. Here, I am having a triangle. એની first side નો midpoint લઈ લો. એ મિડ પોઈન્ટ માંથી સેકન્ડ લાઈન ને પેરેલલ લાઈન ડ્રો કરું, રાઈટ, સચ ધેટ ધીસ લાઈન ઇઝ પેરેલલ ટુ ધીસ લાઈન. તો આવડી આ જે લાઈન છે DE, જો એ BC ને પેરેલલ હોય, ઇફ DE ઇઝ પેરેલલ ટુ BC, તો આવડું આ જે DE છે એ સામેવાળી લાઈનના બે ઇક્વલ પાર્ટ બનાવશે. ઇટ વિલ બાયસેક્ટ ધી થર્ડ સાઈડ. આઈ એમ ડ્રોઈંગ અ લાઈન વિચ ઇઝ પાસિંગ થ્રુ ધી મિડ પોઈન્ટ ઓફ ફર્સ્ટ સાઈડ parallel to the second side, then this line will bisect the third side. Bisect એટલે બે equal part, તો એનો indirect meaning એ થયો તો E will become the midpoint of AC. જો આવું હોય તો જેટલી value AE ની થશે, right, એટલી જ value EC ની થશે and E will become the midpoint of AC. Fine, I hope this is very much clear to you. 8.9 and 8.10 ની વચ્ચે બહુ confused થતા નહીં. Please pause the video and write this in your CW.
This is the summary given at the end of the chapter. આપણે આમાંથી બધું જ લખી ચૂક્યા છીએ, છતાંય આ સમરી તમારે તમારી સીડબ્લ્યુ માં લખીને બરાબર વાંચવાની છે. મિનિમમ તમને એક્ઝામ માં એક કે બે માર્ક પર હિન્ટ અહીંયાથી મળી જશે. પ્લીઝ રાઇટ ધીસ ઇન યોર સીડબ્લ્યુ. સો વી હેવ ફિનિશ્ડ ધ ચેપ્ટર. ધ હોમવર્ક ફોર યુ ઇઝ એવરીથિંગ ધેટ વી હેવ ડન ટુડે. યુ હેવ ટુ રાઇટ ધેટ વન ટાઈમ ઇન યોર સીડબ્લ્યુ એન્ડ એઝ વેલ એઝ રફબુક. બરાબર ને? પૂરેપૂરું ચેપ્ટર વન ટાઈમ લખીને તમારે સેટરડે સુધી મને મોકલવાનું છે. આ સેટરડે જે લોકોનું હોમવર્ક નહીં આવે, તમારામાંથી ઘણા બધા લોકોએ મને દિવાળીનું હોમવર્ક બી નથી મોકલ્યું, રાઈટ? હું ઇન્ડિવિજ્યુઅલી લોકોની ઘરે ફોન કરવાનો છું. તમને ઇન્ટરેસ્ટ ન હોય તો આપણે ટ્યુશન અહીંયાથી ઊભું રાખી દઈએ. સી, વી હેવ ફિનિશ મોર દેન હાફ ઓફ ધ સિલેબસ, રાઈટ? હજી મેં તમારી પાસેથી ફીસ 33% જ લીધેલી છે. તમારી સાઈડથી જો ઇન્ટરેસ્ટ દેખાડવામાં નહીં આવે તો આપણે ટ્યુશન બંધ કરી દઈશું. એવું જરૂર નથી ફરજિયાત ચલાવવું છે. ઇન્ટરેસ્ટ લેસ તમે આગળ વધતા હોય તો એવું નથી, કારણ કે મેજોરિટી, ઇવન પેરેન્ટ્સ ઓલ્સો, એક મેસેજ પેરેન્ટ્સ માટે બી છે, મેજોરિટી ઓફ ધ પેરેન્ટ્સ આર રનિંગ બિહાઇન્ડ એક્ઝામ્સ. ચાલે એક્ઝામ સર લેવાય નહીં લેવાયનું નથી નથી, શું આપણે છોકરાઓને ભણાવીને કરશું? ઉપર 10th છે, એમને છોકરો 10માની એક્ઝામ ન આપે. સર 10th ની એક્ઝામ લેવાય કે ન લેવાય, માત્ર એક્ઝામ માટે ભણાવીએ છીએ આપણે છોકરાને? કાલે સવારે 11th 12th કોલેજમાં જશે ત્યાં 9th 10th નો કોઈ મહત્વ નથી. ડિરેક્ટલી તમે માની લો કે છોકરાને લોઅર કેજી હાયર કેજી કિન્ડર ગાર્ડન પછી ફર્સ્ટ સેકન્ડ માં આવે ને, એબીસીડી લખતો થાય ને પછી એને ઇંગ્લિશ લખતા આવડે. તમે એમ કે નાના ડાયરેક્ટ 5માં બેસાડીશ, રાઈટ? એટલે આ બધી ગ્રોસ ઇફેક્ટ્સ છે. થિંક એટ યોર લેવલ. તમે જો પ્રોપરલી એક્ટિવલી પાર્ટિસિપેટ નહીં કરો તો આપણે અહીંયાથી આગળ વધવાનું બંધ કરી દઈએ, રાઈટ? ઇનફ ટાઈમ આપણે, હું હમણાં બીજા સ્ટાન્ડર્ડમાં આપું તો મને વધારે શું કહેવાય એ લોકો તરફથી રિસ્પોન્સ મળી રહ્યો છે, રાઈટ? દે આર પરફોર્મિંગ વેલ સ્ટાન્ડર્ડ્સ ઓફ સ્ટુડન્ટ 10th. તમે સિરિયસલી લેતા નથી, નોટ ઓલ ઓફ યુ, અ ફ્યુ ઓફ યુ આર ટેકિંગ ઇટ વેરી સિરિયસલી એન્ડ ડુઇંગ યોર વર્ક ટાઈમલી. પણ આજે તમને અત્યારે મોજ મજા જે લોકોને દેખાય છે ને, એ થોડા ટાઈમ પછી તમને પસ્તાવો બી એટલો થશે, રાઈટ? વી શેલ હેવ અ ટેસ્ટ ઓન સેટરડે, રાઈટ? અને પોસિબલ ગ્રામરની ભેગી જ રાખી દેશું આની સાથે. ફાઇન, વી એન્ડ અપ ઓવર હિયર. થેન્ક યુ વેરી મચ. ગુડ બાય.